ઝડપી પાડ્યા છે અને ત્રીજા શખ્સને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. બનાસકાંઠા જિલ્લો આજકાલ ચર્ચામાં છે અને આ ચર્ચા પાછળનું કારણ છે જિલ્લામાં ખાડે ગયેલી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ. જિલ્લાના વેપારી મથક દિશામાં બસ સ્ટેન્ડમાં અમદાવાદની મહિલા સાથે હોમગાર્ડના જવાનોએ તેના પતિની નજર સામે જ સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું. ત્યારે આવી જ એક ઘટના ડીસા તાલુકાના વિઠોદર નજીક પણ બની હતી, જેના આરોપીઓને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. આ ઘટના 9 ફેબ્રુઆરીની છે. 9 ફેબ્રુઆરીએ આ યુગલ ડીસા તાલુકાના વિઠોદર ખાતે આવેલા આગ માતાના મંદિરે દર્શન કરવા ગયેલ હતા. તે દરમિયાન લાલ રંગના પલ્સર પર આવેલા આ શખ્સોએ આ યુગલને ધમકાવવા ઉપરાંત યુવકને માર મારીને યુવતીને તેના પિતા અને ભાઈ માટે મૂકી દેવાનું કહીને એક શખ્સ મોટરસાયકલ પર યુવતીને લઈને નીકળી ગયો હતો અને રસ્તામાં આ યુવકે યુવતી પાસે અઘટિત માંગણી કરતા ગભરાયેલી યુવતીએ ચાલુ મોટરસાયકલ પરથી જ કૂદકો મારી દેતા આ મોટરસાયકલ ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હતો અને યુવતીએ ડીસા તાલુકા પોલીસ મથકે પહોંચીને આ અંગેની ફરિયાદ નોંધાવતા હરકતમાં આવેલી પોલીસે ટેકનોલોજીનો ઉપયોગ કરીને ફોન લોકેશનની મદદથી આ ગુનાને અંજામ આપનારા બે શખ્સોને ઝડપી પાડ્યા છે. આ ડિટેક્ટ કરવા માટે શરૂઆતથી જ ઘણા બધા શકદારો જે અગાઉ આવા ગુનામાં પકડાયેલા હોય તે એવા શકદારોને તપાસ્યા. તેઓ જે મોબાઈલ લઈ ગયા હતા એ મોબાઈલમાં બીજું કોઈ સિમ કાર્ડ ચડે તો એ રીતે ડિટેક્ટ કરવાની દિશામાં પણ સતત પ્રયત્નશીલ હતા. તે જે જગ્યાએ બનાવ બન્યો તે ટાવરે જે બીજા પણ આવી રીતે એ સમયે મોબાઈલ જે એક્ટિવ થયેલા હોય એટલે ટાવર ડ્રમની વિગત પણ મેળવીને એ દિશામાં પણ પ્રયત્નો કરતા હતા. એ તમામ પ્રયત્નો દરમિયાન ડીસા રૂરલ પોલીસ સ્ટેશનની જે ટીમ કામ કરતી હતી એ ટીમ પૈકીના અમારા એક પોલીસ સભ્યને એક હકીકત મળેલી કે આ જે ગુનો કરનાર જે 3 અજાણ્યા એસમો જે છે એમની પૂરી નામ સરનામા સાથેની વિગત મળેલી. તો એ ઈસમોને પકડીને પછી પકડવાનો પ્રયત્ન કરતા એમાંથી 2 ઈસમો પકડી ગયેલા છે, જે હું નામ જાહેર નહીં કરું કારણ કે હજુ 1 ઈસમ પકડવાનું બાકી છે. એટલે 2 ઈસમોને પ્રાથમિક પૂછપરછ કરતાં જ તેઓએ ગુનો કબૂલી લીધેલો. 3 મોબાઈલ જે લઈ ગયા હતા એ પણ તેઓએ રજૂ કરેલા એટલે ગુનાના કામે કબજે કરેલા છે. અને તેઓએ જે રોકડ ₹2500 જે છે એ મોટાભાગે વાપરી નાખેલા, પણ 500 ઉપર કંઈક રકમ છે 30 રૂપિયા જેવી એ એમના પાસે બચેલી તો એ કબજે કરેલી છે. અને આ ત્રણેય આરોપી પકડાયેલા છે એમના વિરુદ્ધમાં વધુ કડક કાયદેસરની કાર્યવાહી થાય અને જે આરોપી નથી પકડાયો એ પણ નજીકના ભવિષ્યમાં પકડી જાય એવા અમારા પૂરતા પ્રયત્નો ચાલુ છે, તપાસ ચાલુ છે. સર, આરોપીઓ જે લૂંટ કરી છે અગાઉ કોઈ આવે ગુનામાં સંડાવેલા અથવા કોઈ લૂંટ આચરેલી હોય ત્યાં? હજુ આરોપી જે છે એની પ્રાથમિક તપાસમાં આ જે ગુનો કર્યો છે એની કબૂલાત કરી છે, પણ બીજા અન્ય ગુના કે કરેલ છે કે કેમ એ આરોપીઓ ઇઝીલી કબૂલતા નથી હોતા. પરંતુ ઘણી બધી મહેનત અને બહુ ઊંડાણપૂર્વકની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરવાની જરૂર પડતી હોય છે. એટલે અમારી સતત એ કોશિશ છે કે અગાઉ જો આવા કોઈ એમને ગુના કર્યા હોય તો એ પણ ડિટેક્ટ થાય, પણ અત્યાર સુધીની પૂછપરછમાં આવા બીજા અન્ય કોઈ ગુનાઓની એ લોકોએ કબૂલાત નથી કરી કે ડિટેક્ટ થયેલ નથી. પણ અમારા પ્રયત્નો એવા રહેશે કે અગાઉ જો ગુના કરેલા છે તો એ પણ અમે ડિટેક્ટ કરીશું. પોલીસે ઝડપી પડેલા 2 શખ્સોના નામ જાહેર કર્યા નથી, કારણ કે પોલીસનું માનવું છે કે આરોપીઓના નામ જાહેર થતાં ત્રીજો આરોપી સાવચેત થઈ શકે તેમ છે.